હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ ફૂલેલી દડા જેવી મેથીની મસાલા પૂરી. આ મેથીની મસાલા પૂરી બટાકાના રસાવાળા શાક સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. એ સિવાય પણ આ પૂરીને બનાવીને તમે ચા સાથે ખાઈ શકો છો કે બીજા કોઈ પણ રસાવાળા શાક સાથે ખાઈ શકો છો. ખાવામાં આ પૂરી એકદમ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. અત્યારે શિયાળામાં માર્કેટમાં ખૂબ જ સરસ મેથી મળે છે. તો આ પૂરીને તમે લંચ કે ડિનરમાં બનાવીને ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક થાળામાં 1.5 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. 1 કપ ઘઉંનો લોટ ગ્રામમાં જોશો તો 80 ગ્રામ થાય છે અને ટેબલસ્પૂનમાં 12 થી 13 ટેબલસ્પૂન થાય છે. અડધો કપ લોટ ગ્રામમાં જોશો તો 40 ગ્રામ થાય છે. ટોટલ આપણે અહીંયા 120 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને અહીંયા મેં 200 ml વાળા મેઝરિંગ કપથી લોટ માપ્યો છે. હવે આપણે એમાં 2 ટેબલસ્પૂન એટલે કે ગ્રામમાં 20 ગ્રામ રવો ઉમેર્યો છે. રવો ઉમેરવાથી પૂરી જે છે ફૂલ્યા પછી જલ્દી બેસતી નથી. લાંબા સમય સુધી પૂરી ફૂલેલી જ રહે છે. 1.5 ટેબલસ્પૂન આપણે એમાં બેસન ઉમેર્યો છે. બેસન અહીંયા ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી પૂરીનો ટેસ્ટ સારો આવે છે. બેસન ભૂલથી પણ તમારે 1 થી 1.5 ટેબલસ્પૂનથી વધારે ના ઉમેરવો, નહીં તો એક પણ પૂરી તમારી ફૂલશે નહીં, કારણ કે બેસન ચીકણો હોય છે તો વધારે ઉમેરવાથી પૂરી ફૂલતી નથી. તો બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. 1/3 કપ જેટલી આપણે એમાં ઝીણી સમારેલી મેથી ઉમેરવાની છે. ગ્રામમાં જોશો તો આ 20 ગ્રામ જેટલી ઝીણી સમારેલી મેથી છે અને મેથીની એક્સ્ટ્રા દાંડી હટાવી દીધા પછી મેં વેટ સ્કેલમાં માપી હતી તો 20 ગ્રામ મેથી થઈ છે. સ્વાદ મુજબ હવે આપણે એની અંદર મીઠું ઉમેરી દઈએ. 1 ચમચી જેટલી આપણે એમાં ફ્રેશ આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. તીખાસ માટે આપણે એમાં અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે આપણે એની અંદર અડધી ચમચી હળદર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં જીરું ઉમેરીશું. જીરુંથી આ પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર મોણ માટે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં જે દહીં ઉમેર્યું છે એમાં પણ મોઇસ્ચર હોય છે અને મેથી પણ મેં બરાબર ધોયા પછી જ એને સમારી હતી, તો એની અંદર પણ મોઇસ્ચર હશે, એટલે પહેલાં આપણે બધું જ મસળીને મિક્સ કરી લઈએ. અને હવે આપણે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણે એકદમ કઠણ પણ નહીં બાંધીએ અને એકદમ પોચો પણ નહીં, એ રીતનો મીડિયમ રાખીશું. આટલો લોટ બાંધવામાં ટોટલ 1/3 કપ પાણી યુઝ થઈ ગયું છે અને આટલામાં જ આપણો લોટ બંધાઈ જશે. તો લોટ બાંધ્યા પછી મેં લોટને બરાબર મસળી પણ લીધો છે. હવે આપણે એની ઉપર એક બાઉલ કે પછી ડીશ ઢાંકી દઈશું અને 15 મિનિટનો આપણે એને રેસ્ટ આપી દઈશું. 15 મિનિટનો રેસ્ટ આપ્યા પછી આપણે બાઉલ ઉઠાવી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે એકદમ સરસ સેટ થઈ ગયો છે અને જે આપણે રવો ઉમેર્યો હતો એ પણ એકદમ સરસ ફૂલી ગયો છે. તો ફરીથી એકવાર આપણે લોટને મસળી લઈએ. હવે આપણે એમાંથી મીડિયમ સાઇઝના લુવા તોડીને તૈયાર કરી લઈશું. તો બધા જ લુવા આપણે આ જ રીતે પહેલાં તોડીને તૈયાર કરી લેવાના છે. એક પાટલીની ઉપર મેં લુવો મૂકી દીધો છે અને આપણે થોડીક જાડી સાઇઝની પૂરી વણી લઈશું. પૂરી આપણે અહીંયા એકદમ પતલી તો બિલકુલ નથી વણવાની. જો પતલી વણીશું તો એક પણ પૂરી આપણી ફૂલશે નહીં અને એકદમ આપણે જાડી પણ નહીં રાખીએ, મીડિયમ સાઇઝની આપણે પૂરી વણીશું. પૂરી જે છે વણતી વખતે તમારે એક સમાન વેલણ ચાલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ક્યાંકથી જાડી પતલી પૂરી વણશો તો પણ એ ફૂલશે નહીં. તો આ જ રીતે પહેલાં હું ફટાફટ બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશ અને પૂરીની જે થિકનેસ છે એ પણ હું તમને બતાવું છું કે કઈ રીતની એની થિકનેસ છે. તો આ રીતની મીડિયમ પૂરી વણવાની છે અને ગેસ પર તેલ પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. જ્યારે તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે તેલમાં એક પૂરી ઉમેરીશું અને આ રીતે આપણે જારાથી એને દબાવતા રહીશું. તો ધીરે ધીરે આપણી જે પૂરી છે એ ફૂલવાનું શરૂ થઈ જશે. જ્યારે પૂરી તેલમાં એડ કરો તો તેલ એકદમ સરસ ગરમ હોય, એકદમ વધારે ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાનમાં રાખવું. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે આપણી જે પૂરી છે એ ફૂલી ગઈ છે. તો આ રીતે આપણે એને ફેરવીને હવે ફ્રાય કરી લેવાની છે. એક પૂરીને ફ્રાય થવામાં 15-20 સેકન્ડથી વધારે સમય નથી લાગતો. તો પૂરી આપણી સરસ તળાઈ ગઈ છે. તો બહાર આપણે એને એક ટીશ્યુ પેપર ઉપર કાઢી લઈએ, જેથી જે એક્સેસ તેલ છે એ બધું એબ્ઝોર્બ થઈ જાય. સેમ આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરી ફ્રાય કરી લેવાની છે. પૂરી તળતી વખતે ગેસની જે ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. જો તમે ગેસની ફ્લેમ ધીમી રાખશો તો પૂરી ફૂલશે નહીં અને જો ગેસની ફ્લેમ ફાસ્ટ હશે તો પૂરી ફૂલી જશે પણ અંદરથી કાચી રહી જશે ને જલ્દી લાલ થઈ જશે. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે પૂરી એડ કરવાની છે.
અને તેલ જે છે એકદમ સરસ ગરમ હોય ત્યારે જ તમારે પૂરી તેલમાં એડ કરવી. તો આ જ રીતે આપણે બધી જ પૂરી તળીને તૈયાર કરી લઈશું. અહીંયા હું ફક્ત એક પૂરી જ ફ્રાય કરી રહી છું, કારણ કે નોર્મલ જે ઘઉંના લોટની પૂરી હોય છે આપણે ફક્ત મીઠું નાખીને બનાવીએ છીએ, એ એકદમ જલ્દી ફૂલી જાય છે. એની કમ્પેરમાં જે મેથીવાળી પૂરી છે એને ફૂલવામાં થોડીક પ્રોબ્લેમ આવે છે, એટલે અહીંયા હું એક પૂરી જ એડ કરીને ફ્રાય કરું છું. આ પૂરીની સાથે બટાકાનું રસાવાળું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. એની સાથે જ ખાવા માટે આ પૂરી મેં બનાવી છે. અને જો તમારે એ શાકની રેસીપી જોવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એને હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો બધી જ પૂરી આ રીતે બાકીની આપણે ફ્રાય કરી લેવાની છે. તો આ પૂરી પણ આપણી એકદમ સરસ તળાઈ ગઈ છે. એને પણ આપણે ટિશ્યુ પેપર ઉપર લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કેટલી સરસ પૂરી ફૂલી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ મેથીની પૂરીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલા મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય, હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.